नमस्कार मित्रों, हूँ हरिवर्धन चौकसी आप सौनु स्वागत करूँ छूँ। मित्रों, आजना वीडियो में आप लोगों को खूब खूब स्वागत। आजनो वीडियो जे लोग जोवानी शुरुआत करे ने ए लोग आ वीडियो पूरेपूरो जो अने अमारी चेनल ने जो लाइक नहीं करी सब्सक्राइब नहीं करी तो पहला करी दो। मित्रों, आजे आपणे छे ने एक सवालनो जवाब विचारेलो छे ए हूँ तमने आपू छूँ। कोई के वो प्रश्न पूछो थे कि साहब पैसा कई रीते कमाई शकाय, बहु महत्वनो प्रश्न थे। माणसना जीवन नी मूलभूत जरूरियात बेसिक, पैसा वगर अपना समाज में आपणो कोई मान सम्मान नथी, कोई वेल्यू नथी। पैसा वगर नथी अपने खाई सकता, नथी पेट भरी सकता। अरे आजना जमाना में तो पानी पीवा माटे पण पैसो जोईए छे, तो आ बाबत पर आपणे चोक्कस ध्यान आपवुं पड़े। ए भाईए मने पूछ्यू के साहेब पैसा कई रीते कमाई शकाय। तो मित्रों, आजे बाबत छे ने बहु महत्वनी बाबत छे, दरेक व्यक्तिना जीवन में बहु महत्वनी बाबत छे। आपणे घणीवार एवो विचार करीए छे के भाई सतयुगनो पारस मणि जो मने मळी जाय तो हूँ ये मारी पास राखी लूँ, जेटलू लोखंड मारी आजूबाजू है ने टच करूँ ये सोनू बनी जाए। बहु सरस विचार है ने, मड़ी जाए तो अपनी जिंदगी बदलाई जाए। पर मित्रों, पारस मणि है ने एक कल्पना से अपना ऋषि मुनिओ वड़वाओ खरेखर बहु होशियार था। हूँ एम मानू कि भाई ये पत्थर हतो, आजे तो कोई पास नहीं ये पत्थर, पर ये पत्थर नी जे सीख है ये आपणे लेवानी छे। एनामां कयो पावर हतो? सामेनी धातु ने फेरववानो, लोखंडमांथी सोनू बनावानी, एनामां ए ताकात हती। तो आपणे आपणा जीवन ने केम एवुं नहीं बनावीए? दरेक माणस पैसानो मोह राखे छे, दरेकने पैसा जोईए छे, छे तेने पण जोईए छे, जेनी पासे जरूरियात पूरता तेने वधु जोईए, नथी तेने तो जोईए ज छे। तो आज बाबत है इने कई रीते समझवी, तो कया मणसे पैसों कमा कयो बदलाव लाव ए बहु जरूरी है। आपने एक बीजो विचार करिए कि भाई आ दुनिया में सौथी पैसावालू घर क्यों? मणस नहीं, घर। विचारवा जेवी बाबत है ने, बहु चौक्कस। मंदिर, मंदिर एवं घर है ज्या पैसों आए, ये खूब कमाणी करे अने ये रिचेस्ट वस्तु कहवाई, पैसावालू घर कहवाई। त्यां कोई काम नहीं करतु, भगवान कसे काम करवा नहीं जता, पैसों आवे छे। एनामां बदलावनी ताकात छे। आपणे मंदिर जईए छे, आपणा आचार विचार सुधरे छे, त्यांथी आशीर्वाद मळे छे भगवाननो, आपणी ओराओ बदलाय छे, आपणे कंई काम करवानी प्रेरणा मळे छे, आपणी मानसिकताने एक बळ मळे छे, એટલે ત્યાં પૈસો આવે છે। આપણે આપણા જીવનમાં જ્યાં સુધી બદલાવ નહીં લાવીએ ત્યાં સુધી આપણે પૈસો નથી કમાઈ શકતા ચોક્કસપણે। આપણે મંદિરમાં જઈએ છીએ, પ્રવેશ કરીએ છીએ, આપણા મનને શાંતિ મળે છે, આપણા વિચારોમાં બદલાવ આવે છે, તો આપણે એ થાય છે। એટલા માટે એ તાકાત એમની પાસે છે, ઘુમ્મટ નીચેની જે ઓરા છે, ભગવાનમાં સમાયેલી જે ઓરા છે તે આપણે બદલી શકીએ। तो आपणे आपणा जीवन ने बदलवू जोईए। एक नानो लोखंडनो टुकड़ो, आ एक क्लिप छे, एक लोखंडना टुकड़ामांथी आ क्लिप बनी छे। लोखंडनो टुकड़ो भंगारमां वेचवा दीए तो के भाई 200 रुपये किलो लोखंड छे, तो आनु वजन छे भाई 25-30 ग्राम, तो एनी किंमत केटली लोखंडना टुकड़ानी? 5 रुपया 7 रुपया। अने ए लोखंडना टुकड़ा ने आपने क्लिप में परिवर्तित कर्यू तो आनी किंमत थई गई 20 रुपया। परिवर्तन आव्यु ने। आज एक मोबाइल नो कवर तमे लेवा जाओ छो प्लास्टिक नो, ए प्लास्टिक नो कवर तमे भंगार में आपो तो एना 2 रुपया पण नहीं आवे, अने नवु लेवा जाओ छो तो 150 रुपया 200 रुपया छे ने। तो एनामां बदलाव आव्यो, एने रूप बदलू, प्लास्टिके लोखंडे रूप बदलू तो एनी वेल्यू थई।
तो आपणे आपणा जीवनमां बेसीने पैसो मांगीए ज नथी मळवानो, मेहनत करशो तो मळशे। ચોક્કસ સમયસર કામ કરવાની આદત, યોગ્ય રીતે કામની ક્વોલિટી જાળવીને કામ કરવાની આદત, સમયસર ડિલિવરી કરવાની આદત, સમયસર ડિલિવરી લેવાની આદત, કામની બાબતમાં ચોકસાઈ રાખવી, આ બધી બાબતો તમને પૈસો આપે। પૈસો કારીગરીમાં છે, એમને એમ નથી મળતો। હુનર શીખવો પડે, જે હુનરનો ઉપયોગ કરવો પડે તો પૈસો મળે। એક વ્યક્તિ દૂર ગામડામાં રહી, જેની પાસે કામ નથી, એ શહેરમાં આવે છે, જીવનમાં બદલાવ આવ્યો, ગામની જિંદગી છોડીને શહેરમાં આવીને એને મહેનત કરી, શહેરમાં સંઘર્ષ કરે છે, ઘણી બધી મહેનત કરે છે, એટલે બિચારા ફૂટપાથ પર સૂઈ રહે છે, કોઈ ગલીકૂચીમાં કોઈ મેદાનમાં સૂઈ જાય છે, પણ મહેનત કરે છે, એ બદલાવ ત્યાંથી ગામથી આવીને શહેરમાં આવીને એની જિંદગીમાં બદલાવ કર્યો। જો એને કામ મળી જાય, એની જિંદગીમાં પૈસા આવવા માંડ્યા। આપણે આ બાબત નથી વિચારતા। ઘણી વખત મેં એવા ધંધા જોયા છે, વર્ષોથી એક જ પદ્ધતિથી ચાલી આવ્યું। કામની પદ્ધતિ બદલો, ચોક્કસ ફાયદો થશે। તમારી કામ કરવાની જે થિયરી છે એમાં બદલાવ લાવો, કસ્ટમરને ઓળખો તો તમને ફાયદો થશે, તમારો ગ્રાહક આવ્યો એની શું જરૂરિયાત છે એ પ્રમાણે તમે બદલાવ લાવો, માલમાં બદલાવ લાવો, વ્યવસ્થામાં બદલાવ લાવો, ચોક્કસ તમને ફાયદો થાય છે। જ્યાં સુધી ટ્રાન્સમિશન મતલબ બદલાવ નથી ત્યાં સુધી પૈસો નથી, ચોક્કસ ધ્યાન રાખજો। દુનિયા તૈયાર છે, તમે એને કંઈક આપો એ તમને પૈસા આપશે, પણ આપણે દુનિયાને કંઈક નવું આપવું પડશે। આજે આપણે ઘણી વખત જોઈએ છે, એક સામાન્ય વસ્તુ બહુ સરસ રીતે પેક કરેલી હોય, એનો દેખાવ એટલો સુંદર થઈ જાય, એની કિંમતમાં આપોઆપ વધારો થઈ ગયો, બદલાવ આવ્યો, ચોક્કસ રીતે બદલાવ આવ્યો। કામ કરવાની પદ્ધતિ બદલી, ચોક્કસ ફાયદો થશે। આજે દુનિયાને નવો આઈડિયા જોઈએ છે, નવી ટેકનોલોજી જોઈએ છે, નવી ક્વોલિટી જોઈએ છે, તો આ બધી વસ્તુ બદલાવ છે, અને જ્યાં સુધી તમે બદલાવ નથી લાવતા જીવનમાં ત્યાં સુધી તમને પૈસો નથી મળતો। જીવનમાં બદલાવ ખૂબ ખૂબ જરૂરી થઈ ગયો છે। તમારે તમારી આજુબાજુ, તમારી આદત, તમારી આવડત, તમારી કારીગરી, તમારું પ્રેઝન્ટેશન્સ, આ બધી વસ્તુને બદલવી પડશે તો તમને એમાંથી પૈસો મળશે, નહીં તો નહીં મળે। એક વ્યક્તિ એક રમતમાં ગોલ્ડ મેડલ જીતી જાય એટલે પૈસા ઓલો થઈ ગયો? ના, એ મેડલ જીતી લાવ્યો જેની વેલ્યુ છે ભાઈ ગોલ્ડ મેડલ, એનો પહેલો નંબર આવ્યો, પહેલો નંબર આવ્યો એટલે પૈસા ઓલો થઈ ગયો? બિલકુલ પણ નહીં। પહેલાં તો બિલકુલ નહોતું, અત્યારે તો કંઈ ગવર્મેન્ટ થોડું ઘણું ઇનામ બિનામ આપે છે તો થોડું, પણ એ કેટલો સમય ચાલે, એ મેડલ નથી વેચતો, કારણ કે ભાઈ હું જીતેલો છું, મારી એ છે। પણ એ જ વ્યક્તિ એની જે રમતની કામગીરી છે કે બીજી રીતે કંઈ પણ એ જીતેલો છે એમાં બદલાવ લાવે, એને એક સાઈડ પર મૂકીને પોતાની જિંદગીનો બદલાવ લાવે, ચોક્કસ એને પૈસો મળે। કોઈ એક જગ્યા પર ચેમ્પિયન બનવાથી પૈસો નથી આવી જતો, પણ એ ચેમ્પિયનશિપનો ઉપયોગ આપણે કોઈને શીખવવા માટે કરીએ, બીજી રીતે કોઈ દિશા આપણે ખોલવાનો પ્રયત્ન કરીએ, બીજા માણસો તૈયાર કરવા માટેની કંઈક આપણી તૈયારી હોય તો ચોક્કસ પૈસો મળે। આજે આપણે જોઈએ છીએ ઘણા બધા ખેલાડીઓ રિટાયર થયા, ઘણા બધાએ રમતગમતની એકેડેમી શરૂ કરી, એ લોકો આજે કમાય છે। ઘણા જૂના ખેલાડી હતા, અમે નાના હતા ત્યારે અમે જે ખેલાડીને જોયા, એ લોકોની પરિસ્થિતિ આજે એટલી સારી નથી। આજના નવા ખેલાડીઓની પરિસ્થિતિ સારી છે, પણ એ લોકોએ રમતગમતથી જે પૈસો મેળવો, જે નામના મેળવી, એનો ઉપયોગ એ લોકોએ બીજી રીતે પોતાના સ્વરૂપને બદલીને કર્યો તો એની પાસે આજે પૈસો છે ને, નહીં તો ક્યાંથી લાવવાના છે પૈસા? કોઈ આપવા નથી આવવાનું, જ્યાં સુધી તમે કંઈક આપતા નથી, પછી સેવા છે, વસ્તુ છે, તમારી આવડત છે કે સલાહ છે, તમે આપશો તો તમને મળશે, નહીં તો કેવી રીતે મળે? તો મિત્રો, પારસમણી મળે ને એની રાહ નહીં જુઓ, તમારા જીવનમાં પારસમણીમાં જે તાકાત છે લોખંડને સોનું બનાવવાની, એ તાકાત શોધો, કાઢો અને એને વાપરો।
ચોક્કસ તમને ફાયદો મળે. જ્યાં સુધી માનવ જીવનમાં બદલાવ નથી આવતા ત્યાં સુધી માણસ પૈસા કમાઈ શકતો નથી. બહુ ચોક્કસ છે. મેં બહુ બધા એવા દાખલા જોયા છે કે સામાન્ય માણસ પોતાના જીવનમાં કંઈક નાના મોટા બદલાવ લાવીને કરોડોપતિ થઈ ગયા, કંઈક મોટા ઉદ્યોગપતિ થઈ ગયા, કંઈક મોટા કલાકાર થઈ ગયા. બહુ સરસ, બહુ પ્રોપર છે. એક નાની સરખી વાત લોકોના ધ્યાનમાં ગઈ, પણ એને પોતે ધ્યાનમાં લીધી કે મારામાં આવડતથી આવડતનો ઉપયોગ કર્યો, એમાં બદલાવ લાવ્યા, દુનિયાને ગમ્યું એવું કંઈક કર્યું, તો આજે એ પૈસાવાળા થયા. એમને એમ નથી થવાતું. મિત્રો, ઘણા લોકો બહુ નાની નાની સામાન્ય પ્રક્રિયાઓ જાણે છે. યોગનું માધ્યમ, કસરતનું માધ્યમ, કસરતથી શરીર ઉતારવું, કોઈ કપડાં સીવે જ. કપડાંની બાબતમાં લઈએ તો કે ભાઈ, એક દરજીની પેન્ટની સિલાઈ 150 રૂપિયા છે, ને એ જ પેન્ટની સિલાઈ કોઈ બહુ મોટા દરજીને ત્યાં 500 રૂપિયા છે. તો પેન્ટ તો પેન્ટ જ સિવાય ને, એમાં શું થયું ભાઈ? બે ગજવા અને એક અંદરનું પાકીટ ને કંઈ ચેન મૂકીને પેન્ટ માપથી સીવી આપી, તો એકના 150 ને એકના 500 કેમ? એની ચોકસાઈ, તમે પહેર્યા પછી તમે શોભો એવું ફિટિંગ, મટીરિયલ સારું વાપરવું, દોરા સારા વાપરવા, કારીગરીની ચોકસાઈ રાખીને માપે માપ બનાવે, બધું છે. એની દુકાન સરસ હોય, ત્યાં જઈને માણસ મનમાં ધારે કે ના, મારા માટે બહુ ચોક્કસ કામ કરશે, ચોક્કસ મળે. એક વ્યક્તિ ઘરે આવીને યોગના આસન શીખવી જાય, અને કોઈ બહુ મોટા યોગ ભવનમાં તમે જઈને શીખો, તો ભાઈ ત્યાં પહેલાં 5000 ફી ભરવી પડે, પછી તમને અંદર આવવા દે, પછી તમને શીખવે. તો બધો બદલાવ છે. સમય, સંજોગ, સ્થળ, આ બધું બદલવું પડે તો મળે. મારા જેવા જ્યોતિષની વાત કરીએ, હું મંદિરના ઓટલે, મહાદેવના ઓટલે બેસીને જોઉં તો પેલો મને ચાલો કરીને 11 રૂપિયા આપી જાય, નો ઓફિસે બતાવવા આવો તો હું 5000 રૂપિયા લઈ લઉં. છે ને, બદલાવ બહુ જરૂરી છે. માણસના જીવનમાં શીખ લીધા પછી પોતાના જીવનમાં કયો બદલાવ લાવવો એની પર સૌથી પહેલાં આળસ છોડો. નક્કી કરો કે મારે જીવનમાં કઈ બાબતમાં આગળ જવું છે. તમારી પાસે કોઈ કારીગીરી છે, એને ડેવલપ કરો. દુનિયા બહુ મોટી છે ને. આજે તો મુકેશ અંબાણી કહી ને કે ભાઈ, તમારી મુઠ્ઠીમાં છે દુનિયા, નેટ છે, બધું છે, બટન દબાવો તો ગૂગલ ખુલે જ, યુટ્યુબ ખુલે જ, બધું ખુલે જ. જાણકારી મેળવો, એમાં આગળ વધો. પણ કોઈએ કંઈ નથી કરવું. લોકોને સૂંઘીને પેટ ભરવાની આદત પડી ગયેલી છે, ખાવા માટે પણ તૈયાર નથી. ભગવાન 56 ભોગ પીરસે, ખાવો તો પડશે ને. તો મિત્રો, બહુ નાની સરખી વાત છે, જીવનમાં બદલાવ બહુ જરૂરી છે. ને જીવનમાં બદલાવ લાવશો તો જ તમે પૈસા કમાઈ શકશો, નહીં તો પૈસા નથી કમાઈ શકવાના. આ લખીને રાખજો મારી વાત, જીવનમાં બદલાવ બહુ જરૂરી છે, બહુ જ જરૂરી છે. ખોટી જગ્યા પર સમય વેડફશો એટલે તમે ગયા. એ સમયનો સદુપયોગ તમારી કારીગરીને ડેવલપ કરવામાં કરો, તમારી આવડતને વધારો, કામ કરવામાં મહેનત કરો, યોગ્ય કામ કરવામાં યોગ્ય સમયે કરો. તમારી પાસે ટેકનોલોજી છે તો એને સારામાં સારી દિશામાં લઈ જાઓ, એને વધુ વિકસાવો, એનાથી દુનિયાને ફાયદો થાય, દુનિયાની સગવડ વધે, અને તમારું નામ થાય, અને નામથી તમને પૈસા મળ્યા. બહુ ચોક્કસ, આપણે ઘણું બધું કરી શકીએ છીએ, પણ આપણે કરતા નથી. આપણે પ્રશ્ન પૂછીએ કે પૈસો કેવી રીતે કમાવાય. મહેનત કરો, ચોક્કસ પૈસો કમાઈ શકશો. અને મિત્રો, મેં કીધું ને, તમારે તમારા કામનું ઓબ્ઝર્વેશન કરવાનું છે. તમે જે કંઈ કરી રહેલા છો તેનું ઓબ્ઝર્વેશન કરો. તમને કોઈ નથી કહેતું કે તમે કામ નહીં બદલો, એની પદ્ધતિ નહીં બદલો. ચોક્કસ બદલો, ચોક્કસ તમને ફાયદો થશે. પણ તમે કરવા તૈયાર નથી ને, તો તમને કોણ આપશે? કોઈ નહીં આપે. ભગવાન પણ બદલાવને આધારિત છે. ભગવાનની સામે હાથ જોડીને એમ કહીએ કે ભાઈ, મને લોન અપાવી દેજો, ને લોન મળી ગયા પછી કહીએ ભરી દેજો, નથી કરવાનો ભગવાન.
मेहनत करो अने मेहनतनु फल मांगो चोक्कस तमने आपसे। कर्म करशो तो फल मळशे। उठावीने कोड़ियों मोमा नाखशो मोड़ामा चावशो तो पेटमा जशे अने तो पचशे ने एनाथी तमारू पेट भराशे। तो पैसो कमावानी बाबतमा पण आज नियम छे, मेहनत करो, मेहनत सख्त मेहनत एनो कोई विकल्प नथी, एने बधा पासाओ जीतवानी ताकत सख्त मेहनत धरावे छे। आपणे एनी पर ध्यान आपवानुं छे। आपणे केम अटकी जईए, शा माटे अटकी जवुं जोईए? कारीगरी बहु जरूरी छे। एक नानी वस्तुने नवुं रूप आपवुं ए कारीगरी कहेवाय, ए किमियागिरी कहेवाय। किमियागिरी कंईक एवो किमियो जोईडो जेनाथी दुनिया एमां आवी अने एनाथी आपणे पैसो मळ्यो, बहु जरूरी छे भाई। कारीगिरी साथे किमियागिरी वापरो। कोईपण वस्तुने नवा स्वरूपे दुनियामां लावी ए बहु मोटी वस्तु छे। अने दुनिया हमेशा नवी वस्तुनी शोधमां छे। दुनियानो माणस नवा सुख सगवड़ मेळववा माटे तैयार थईने उभेलो ज, पैसा लईने उभेलो ज। तमने पैसा मळशे पण क्यारे? ज्यारे तमे तमारी लाइफने बदलशो त्यारे। જ્યાં સુધી બદલાવ નથી આવતો ત્યાં સુધી જીવનમાં કોઈ સફળતાઓ મળતી નથી। તો મિત્રો આ વિડિયો પર વિચાર કરજો, ચોક્કસ જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરજો અને જ્યાં જ્યાં તમે અટકો છો ત્યાં નાનો સરખો બદલાવ તમારા જીવનમાં બહુ મોટી સફળતા લઈને આવી શકે એમ છે। પછી તમારી મહેનત છે, માલ વેચવો, માલની ક્વોલિટી છે, માલ બનાવવો, માર્કેટમાં સેલ કરવો, સેલ્સમેનગીરી કરવી, કોઈક સુધી પહોંચાડવું, ક્યાંકથી લાવવું, આ બધામાં કંઈક નાનો સરખો બદલાવ। કોઈ વસ્તુ બનાવો છો તો એ વસ્તુ લોકોને પસંદ પડે અને એને ફાયદો થાય, ચોક્કસપણે તમને ફાયદો મળે। તો મિત્રો આ વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે। મિત્રો ચોક્કસ શેર કરજો, ઘણા લોકો પૈસો કમાવાની રાહ જોઈ છે, એવા લોકો સુધી આ વિડીયો ચોક્કસ પહોંચાડજો। તો મિત્રો હું હરી ઉદયન ચોક્સી આપ સૌની રજા લઉં, ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ સાથે। ચાલો બદલીએ જિંદગી। નમસ્કાર મિત્રો।